ગણેશ ચતુર્થી પર ભગવાન ગણપતિને અનેક પ્રકારના મોદક કે લાડુ ધરાવાય, પણ ટ્રેડિશનલ રીતે બનતા ચૂરમાના લાડુ ગણપતિ બાપાના પ્રિય લાડુ છે. તો આજે એ જ ચૂરમાના લાડુ આપણે બનાવવાના છીએ. આ વિડીયોમાં આપેલી નાની નાની ટિપ્સ ફોલો કરી અને આ પરફેક્ટ માપ સાથે લાડુ બનાવીને તો ક્રિસ્પી, દાણેદાર અને અંદરથી એકદમ સોફ્ટ, મોંમાં મૂકતા ઓગળી જાયને તેવા ચૂરમાના લાડુ બની અને તૈયાર થશે. ચૂરમાના લાડુ બનાવવા માટે સૌથી પહેલા મુઠિયા બનાવશું. તો તેના માટે અહીં મેં 1 કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે આપણે ભાખરી માટે વાપરીએ છીએ. જો આ લોટ ના હોય ને તો તેની બદલે ઘઉંનો ઝીણો લોટ લઈ સાથે રવો મિક્સ કરીને લઈ શકાય છે. હવે મુઠ્ઠી પડે ને એવું મોણ ઉમેરવાનું છે, જેના માટે અહીં મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દીધું છે. તેલની જગ્યાએ ઘી પણ ઉમેરી શકાય છે. અને હવે તેલને આ લોટમાં બરાબર મિક્સ કરીશું. મિક્સ કરતા જોઈ શકાય છે કે મુઠ્ઠી પડે ને એવો લોટ બંધાય છે, એટલે કે મોણ છે ને તે પરફેક્ટ પડ્યું છે. તો હવે આ સમયે અડધો કપ પાણી લઈ જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. મુઠિયાનો કઠણ લોટ બાંધવાથી મુઠિયા છે તે અંદર સુધી જલ્દીથી તળાઈ જશે. કઠણ લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. હાથમાં થોડું મિશ્રણ લઈ અને આ રીતે મુઠિયા વાળવાના છે. મુઠિયા હંમેશા થોડા એવા ચપટા જ વાળવાના છે, જેથી અંદર સુધી તળાઈ અને ચડી જાય અને તળવામાં સમય પણ ઓછો લાગે. મુઠિયાનો લોટ બાંધવામાં મોણ અને પાણીનું માપ એકદમ પરફેક્ટ રાખીએ ને તો મુઠિયા હંમેશા કઠણ અને સરસ જ બનશે અને તળાઈ પણ સરસ જશે, જેથી તેમાંથી દાણેદાર, ક્રિસ્પી અને છતાં પણ સોફ્ટ ચૂરમાના લાડુ બને છે. આટલા લોટમાંથી ટોટલ 4 મુઠિયા બની અને તૈયાર થઈ ગયા છે. તો બીજી સાઈડ ગેસની લો ફ્લેમ પર તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે એક પછી એક મુઠિયા આ ગરમ તેલમાં ઉમેરી દેવાના છે. મુઠિયા તળવા સમયે હંમેશા ગેસની ફ્લેમ લો જ રાખવાની, જેથી ધીમા ગેસે મુઠિયા તળાતા અંદર સુધી તળાઈ પણ જશે અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરના રહેશે, જેથી લાડુનો કલર એકદમ સરસ આવશે. જો ગેસની ફ્લેમ હાઈ હશે ને તો ઉપરથી મુઠિયા તળાઈ જશે, પરંતુ લાલાશ પડતા કાળા થઈ જાય છે અને અંદરથી કાચા રહે છે. માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મુઠિયાની સાઈડ ચેન્જ કરતા જઈ અને લગભગ 8 મિનિટ જેવું આ મુઠિયાને તળાવવામાં થઈ ગયું છે. મુઠિયા અંદર સુધી સરસ તળાઈ પણ ગયા છે અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલર પણ આવ્યો છે. તો હવે એક પછી એક બધા મુઠિયાને તેલમાંથી બહાર કાઢી લેવાના છે અને આ તળાયેલા મુઠિયાને એક ડીશમાં રાખી દઈશું. તળાયેલા મુઠિયાને હવે ચપ્પુ વડે અથવા તો હાથ વડે આ રીતે ટુકડા કરી લેવાના છે અને થોડા ઠંડા થવા દેવાના. ત્યાર પછી તેના નાના ટુકડા પણ કરી લઈશું. ટુકડા થયેલા આ મિશ્રણને લગભગ 10 થી 12 મિનિટ ઠંડુ થવા દેશું, જેથી અંદરથી વરાળ નીકળી સાવ અંદર સુધી ઠંડા થઈ જાય. અહીં 10 મિનિટ પછી આ મિશ્રણ સાવ ઠંડુ થઈ ગયું છે. તો આ ટુકડા કરેલા મુઠિયાને હવે મિક્સરના જારમાં ઉમેરી દેવાના. ઢાંકણ ઢાંકી અને ત્યાર પછી સહેજ એવા આને પીસી લઈશું, જેથી એકદમ સરસ ભૂકો બની અને તૈયાર થાય. લાડુનું એક સરખું ટેક્સચર લાવવા માટે અહીં મેં ઘઉં ચાળવાની ચાળણી લીધી છે. તેને પોળા બાઉલ ઉપર રાખી અને તેમાં આ મિશ્રણ ઉમેરી દઈશું અને ત્યાર પછી ચાળી લેવાનું, જેથી નીચે તરફ એક સરખું ચૂરમાનું ટેક્સચર મળે. બધું જ મિશ્રણ ચડાઈ ગયા પછી આ ચૂરમામાંથી લાડુ બનાવવા માટે હવે આપણે ગોળ અને ઘી મિક્સ કરવાનું છે. તેના માટે ગેસની લો ફ્લેમ પર પેનમાં અડધો કપ ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય ને એટલે સૌથી પહેલાં આપણે લાડુમાં ઉમેરવા માટેનું ડ્રાય ફ્રૂટ છે ને તે થોડું એવું તળી લઈએ. તો સૌથી પહેલાં 8 થી 10 કાજુના ટુકડાને આ ગરમ ઘીમાં ઉમેરી દઈશું. ગોલ્ડન બ્રાઉન કલરના આ કાજુના ટુકડા તળાઈ જાય ને એટલે ઘીમાંથી કાઢી તેને ચૂરમાના મિશ્રણમાં ઉમેરી દેવાના છે. અહીં કાજુની સાથે તમે બદામ અને પિસ્તા પણ લઈ શકો છો. એ જ રીતે હવે 10 થી 12 નંગ કિસમિસ પણ ગરમ ઘીમાં ઉમેરી દઈશું. સહેજ એવી તળી અને ત્યાર પછી ઘીમાંથી બહાર કાઢી અને તેને પણ ચૂરમાના મિશ્રણમાં ઉમેરી દેવાનું છે. આ સમયે ચૂરમાની મિશ્રણની અંદર અડધા જાયફળ અને 5 થી 6 એલચીનો ભૂકો પણ ઉમેરી દેવાનો છે. ત્યાર પછી પેન પર ગરમ થતા ઘીમાં અડધો કપ ગોળ ઉમેરી દઈશું. અહીં ગોળ છે તે મેં ભૂકો કરી અને ઉમેર્યો છે, જેથી તે જલ્દીથી ઓગળી જાય. પરંતુ આ સમયે ગેસની ફ્લેમ છે ને તે લો જ રાખવાની, જેથી ગોળ બરાબર સરસ ઓગળી જશે અને ધીમે ધીમે કરી અને ઉપર આવશે. ગોળ બળશે પણ નહીં અને તેનો સ્વાદ પણ ચેન્જ નહીં થાય. બસ વધારે પાયો ના લેતા બધો ગોળ છે તે ઘીમાં ઉપર આવવા લાગે ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ત્યાર પછી આ ગરમા ગરમ ઘી ગોળનું મિશ્રણ છે ને તે ચૂરમાના મિશ્રણમાં બધું ઉમેરી દઈશું. બધું મિશ્રણ રેડાઈ
ફેટાઈ ગયા પછી હવે ચમચા કે તવેથા વડે આ બધું જ મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતા ચૂરમાના મિશ્રણની અંદર ગોળ અને ઘી એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને લાડુનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. સહેજ એવું ઠંડુ આ મિશ્રણ થાય ને ત્યાર પછી થોડું મિશ્રણ હાથમાં લઈ અને લાડુ વળવાની શરૂઆત કરશું. 2 હાથની મદદથી આ રીતે ઓરિજિનલ ગોળ લાડુ બનાવી અને તૈયાર કરી લેશું. જુઓ એકદમ સરસ શેપનો ઓરિજિનલ ચૂરમાનો લાડુ બન્યો છે. આ લાડુ આ રીતે વાળીએ ને તો એકદમ સરસ ટાઈટ રહેશે અને ખાવામાં એકદમ સોફ્ટ પણ બનશે. અને હવે જેના વગર લાડુ અધૂરા કહેવાય ને તે ખસખસ પણ આ લાડુ પર સ્પ્રેડ કરી દઈશું. પણ જો આ રીતે તમારે લાડુ ના વાળવા હોય ને તો રેડીમેડ આવા બજારમાં મોલ્ડ પણ મળે છે. તો મોલ્ડની અંદર આ રીતે ચૂરમાના લાડુનું મિશ્રણ એકદમ ટાઈટ ભરી લેવાનું અને ત્યારબાદ ડીશમાં આ રીતે મોલ્ડ ઉલટાવી દેવાનું. જુઓ એકદમ સરસ મોલ્ડના શેપનો લાડુ બની અને તૈયાર થઈ ગયો છે. તમને જે પણ શેપના પસંદ હોય ને એ શેપના લાડુ બનાવી શકાય છે. આ જ રીતે આ શેપમાંથી બધા લાડુ બનાવી અને તૈયાર કરી લઈશું અને બધા ઉપર ખસખસ પણ ભભરાવી દઈશું. ચાર મુઠિયામાંથી ટોટલ મીડિયમ સાઇઝના 11 લાડુ બની અને તૈયાર થઈ ગયા છે ને એકદમ સહેલી રીત ચૂરમાના લાડુ બનાવવાની. બસ નાની નાની બાબતોનું ધ્યાન રાખી આ પરફેક્ટ માપ સાથે ચૂરમાના લાડુ બનાવશો ને તો ગણેશ ચતુર્થી ઉપર આવા સરસ ચૂરમાના લાડુ બનાવી અને ગણપતિ બાપાને ભોગમાં ધરી શકાશે અને ઘરમાં બધાને ભાવશે જ. સાથે આ લાડુ બનાવી અને 15 દિવસથી મહિના દિવસ સુધી સારા રહે છે અને ઉપરથી ક્રિસ્પી દાણેદાર સાથે અંદરથી એકદમ સોફ્ટ. આ લાડુ ખાવાની મજા પણ એવી લાવે છે. તો આ ગણેશ ચતુર્થી ઉપર આ માપ સાથે ચૂરમાના લાડુ જરૂરથી બનાવજો અને પછી કહેજો કે આ રેસીપી કેવી લાગી. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો રેસીપી લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. હવે અલગ અલગ પ્રકારના મોદક બનાવવાની રેસીપી પણ આવી રહી છે. તો આવતીકાલે મોદકની રેસીપી સાથે ફરી મળશું. ત્યાં સુધી આવજો.